नमस्कार विद्यार्थी मित्रों, सरस्वती विद्याविहार मेहसाणा द्वारा तमारू हार्दिक स्वागत छे। आजे आपणे धोरण 6 नी अंदर विषय गणित चेप्टर नंबर 1 संख्या परिचय जेनी अंदर वधु आगळ अभ्यास करीए। आगळ एक अभ्यास करे तो एनी अंदर तमने लगभग बधी माहिती मळी हशे, एनुं लेसन पण तमे कर्युं हशे। लेसन पत्यार साथे साथे करता रहो ने लेसन जोवामां 100% आवशे। लेसन परचेक करव जरूरी छे। आजे आपणे भणवानुं छे तमने चार अंक आपेला छे। आ चार अंक द्वारा संख्याओ बनावानी छे। एकम, दशक, सो ने हजार आ चार स्थानमां चार अंक मूकी संख्याओ बनावानी। पण ए संख्यानी अंदर एवुं छे के आपेल अंकोनुं पुनरावर्तन थाय नहीं, एटले के पुनरावर्तन वगर एमनो उपयोग करी चार अंकनी मोटामां मोटी संख्या અને નાનામાં નાની સંખ્યા બનાવવાની છે। ચાર અંકનો ઉપયોગ કરવાનો, કોઈ પણ અંકનું પુનરાવર્તન થવું જોઈએ નહીં। મોટામાં મોટી સંખ્યા અને નાનામાં નાની સંખ્યા લખવાની। હવે અહીંયા ધ્યાન આપજો, ચાર અંકની આપણે સંખ્યા લખી છે તો આ ચાર ખાના ઉપર દો તમને અંકો અહીંયા આપેલા છે। મોટામાં મોટી સંખ્યા લખવાની થાય ત્યારે અહીંયા હજારનું સ્થાન, એકમ, દશક, સો ને હજાર, આ સ્થાનનો સૌથી મોટો અંક રાખો। બરોબર ધ્યાનથી સાંભળજો, મોટામાં મોટી સંખ્યા બનાવવી હોય તો હજારના સ્થાનમાં સૌથી મોટી સંખ્યા રાખવી, એના પછીની નાની સંખ્યા એટલે કે નાનો અંક, એના પછી નાનો, એમ મોટા પછી ક્રમ અનુસાર ઉતરતા ક્રમનો સંખ્યા લખવાની થશે, અંક લખવાનો થશે। નાના નાની સંખ્યા બનાવવી હોય ત્યારે શું કરો, અહીંયા હજારનું સ્થાન છે તો નાનામાં નાનો અંક લખવાનો થશે, અને આ નાના નાનો અંક લખ્યા પછી એના આગળનું સ્થાન એટલે કે સો, એના પછી આગળ એમ મોટી મોટી સંખ્યા એટલે મોટો મોટો અંક લખવાનો થશે। તો આ પ્રમાણે તમે કરશો એટલે તમને સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા મળશે। ધ્યાનથી બરોબર જોજો, અહીંયા તમને અંકો આવ્યા છે 2, 8, 7 અને 4। આ ચાર અંકનો ઉપયોગ કરી સૌથી મોટી સંખ્યા બનાવવા જવું છે આપણે। તો 2, 8, 7, 4 આમાં સૌથી મોટો અંક કયો એના એ લખીએ આપણે, સૌથી મોટો અંક। તો આની અંદર સૌથી મોટો અંક થશે 2, 8, 7, 4 નો સૌથી મોટો અંક થશે 8। તો પહેલા લખીશું 8, પછી નાનો અંક આમાંથી કયો છે તો 7, તો લખી 7। એનાથી નાનો અંક કયો છે, એનાથી નાનો અંક છે 4, અને એના પછી નાનો અંક તો 2। તો આ વસ્તુ આપણે અહીંયા જે લખી સંખ્યા 8,742, આ સંખ્યા એ સૌથી મોટી સંખ્યા થશે આ ચાર અંક દ્વારા। સંખ્યાઓ બનશી પણ સૌથી મોટી સંખ્યા બનશે। એ જ પ્રમાણે સૌથી નાની સંખ્યા લખવી છે તો સૌથી નાની સંખ્યા લખવા માટે સૌથી નાનો અંક પહેલા લખવાનો, તો સૌથી નાનો અંક થશે 2, એનાથી મોટો અંક થશે 4, એનાથી મોટો અંક થશે 7, અને એનાથી મોટો અંક થશે 8। તો આ પ્રમાણે 2,478 એ આપણી સૌથી નાની સંખ્યા બનશે ચાર અંકની, આમાં કોઈ પણ અંકનું આપણે પુનરાવર્તન કરેલ નથી। એ જ પ્રમાણે બીજો દાખલો, અંકો તમને આપ્યા છે 9, 7, 4, અને 1, આના દ્વારા બનતી સૌથી મોટી સંખ્યા લખવાની છે, તો સૌથી મોટો અંક પહેલા લખવાનો, તો 9 પહેલા આવશે, આમાં સૌથી મોટા 9 છે, એના પછી આવશે 7, એનાથી નાનો અંક છે, એનાથી નાનો 4, અને એનાથી નાનો 1। આ બની ગઈ આપણી ચાર અંકની સૌથી મોટી સંખ્યા। હવે સૌથી નાની સંખ્યા બનાવી છે તો સૌથી નાનો અંક પહેલા 1, એના પછી મોટો અંક 4, એનાથી મોટો અંક 7, અને એનાથી મોટો અંક 9। તો આ સંખ્યા બનશે સૌથી નાની સંખ્યા 1,479। એ જ પ્રમાણે ત્રીજો દાખલો, અંકો આપે છે 4
સાત પાંચ અને જીરો સૌથી મોટી સંખ્યા બનાવવા જઈ રહ્યા છીએ આપણે અને આ સૌથી મોટી સંખ્યા માટે આપણે આગળ શીખ્યા મુજબ મોટો અંક પહેલા લખો આમાંથી મોટો અંક સાત એનાથી નાનો અંક પાંચ એનાથી નાનો અંક ચાર અને એનાથી નાનો અંક જીરો મોટી સંખ્યા લખવા થાય એટલે પહેલા મોટો અંક લખવાનો પછી નાના નાના હવે નાની સંખ્યા અહીંયા ધ્યાન આપજો અહીંયા ભૂલ થવાની શક્યતા છે આપણે નાની સંખ્યા બનાવતા હતા એમાં એવું લખતા હતા કે સૌથી નાનો અંક પહેલા આમાં સૌથી નાનો જીરો થશે એટલે તમે લખશો જીરો એનાથી મોટો ચાર એનાથી મોટો પાંચ અને એનાથી મોટો સાત તમે જો આ રીતના લખશો તો આ સંખ્યા ચાર અંકની નથી પહેલો પોઈન્ટ કારણ કે જીરો એ શરૂઆતમાં છે એ જીરો શરૂઆતમાં એટલે નથી એવું જ સમજવાનું તો અંક કેટલા થઈ ગયા ચાર દાખલા તરીકે તમને કોઈ એમ કે 155 તમે લખ્યા અને આગળ જીરો કોઈ મૂકે તો આનું મૂલ્ય 155 જ રહે શરૂઆતના જીરોનું મૂલ્ય જ નથી એટલે આ ત્રણ અંકની સંખ્યા કહેવાય એમ અહીંયા આપણી આ સંખ્યા બની તમે નાની સંખ્યા બનાવવા માટે સૌથી પહેલો નાનો અંક મૂકો અને એમાં જીરો હોય તો તમે જીરો મૂકીને કામ કરો તો તમારી સંખ્યા ચાર અંકની નહીં થાય ત્રણ અંકની થશે એટલે આપણે અહીંયા કંઈક સિસ્ટમ બદલવાની જેની અંદર આ રીતના અંક તરીકે જીરો આવતો હોય એ જીરોને પ્રથમ સ્થાને મૂકવો નહીં તો એના પછી જે મોટી સંખ્યા આવતી હોય એ વિચારવાની તો જીરોથી મોટી સંખ્યા કઈ આવે ચાર તો આપણે પહેલા લખીશું ચાર એકચ્યુઅલી જીરો આવવા જોઈએ પણ જીરો લખવાથી આપણી સંખ્યા ત્રણ અંકની બને માટે જીરો પહેલા નહીં લખીએ જીરો થી મોટી સંખ્યા કઈ આવે છે ચાર તો ચાર લખીશું અને હવે જીરો લખીશું જીરો ના પહેલા સ્થાને ગોઠવવાથી ત્રણ અંકની સંખ્યા બની હતી એ ભૂલ સુધારવા માટે આપણે જીરો થી એક મોટી સંખ્યા જે છે એ લખી પછી જીરો લખીશું હવે આ ચાર થી મોટી સંખ્યા જે આવતી હોય પાંચ અને એનાથી મોટી સંખ્યા જે આવતી હોય સાત તો આ પ્રમાણે જીરો વાળી સંખ્યાની અંદર સૌથી પહેલા જીરો મૂકવો નહીં જો જીરો મૂકશો તો ત્રણ અંકની સંખ્યા થશે એના પછી એક સાત છ બે એમાં સૌથી મોટી સંખ્યા આપણે જાણવી છે તો સૌથી મોટો અંક પહેલા લખી દઈએ સાત એના પછી છ એના પછી બે અને એના પછી એક સૌથી નાની સંખ્યા જાણવી છે તો સૌથી નાનો અંક પહેલા એક એનાથી મોટો બે એનાથી મોટો છ એનાથી મોટો સાત આ બધું શીખવાડ્યા પછી જ્યારે આપણે ટેસ્ટ લઈએ કે પરીક્ષા આવતી હોય એ વખતે વિદ્યાર્થીઓ આ રીતના પ્રશ્ન પૂછો એનો જવાબ લખે છે એ વખતે અહીંયા પણ વચમો અલ્પવિરામ કરે જેમ અહીંયા અલ્પવિરામ છે એ પ્રમાણે આ સંખ્યામાં પણ દરેક જગ્યાએ અલ્પવિરામ કરે આ અંકો અલગ અલગ બતાવે છે એના ઉપરથી આપણે સંખ્યા લખવા છે સંખ્યા લખો ત્યારે અલ્પવિરામ કરવા નહીં આની અંદર પાંચ ચાર જીરો ત્રણ સૌથી મોટી સંખ્યા તો સૌથી મોટો પ્રથમ પાંચ એના પછી નાનો ચાર એના પછી નાનો ત્રણ અને એનાથી નાનો જીરો હવે સૌથી નાની સંખ્યા લખો ત્યારે આપણે શીખ્યા પ્રમાણે મુજબ નાનો અંક પ્રથમ લખવાનો કહ્યો પણ જીરો વાળો જ્યારે આવે ત્યારે જીરો પ્રથમ લખાશે નહીં તો જીરો ની મોટી જે સંખ્યા છે પ્રથમ લખીએ તો ત્રણ હવે જીરો લખવાનો જીરો એનાથી મોટી ચાર અને એનાથી મોટી પાંચ તો આ પ્રમાણે આપણે નાની સંખ્યા મોટી સંખ્યા ચાર અંક લેવાના એક પણ અંકનું પુનરાવર્તન કરવાનું નહીં સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા આપણે લખવાની છે તો આ ઉદાહરણમાં આપણે જે જોયું એના આધારે હું તમને લેસન માટે બીજા ચાર પાંચ દાખલા આપું છું એની રકમ લખીશ એ રકમ લખાઈ જાય એટલે તમે જ્યારે વિડીયો જોતા હોય ત્યારે વિડીયો ત્યો સ્ટોપ કરવાનો અને પછી એ રકમ ઉતારી તમારા નોટમાં લખીને એના જવાબ લખવાના રહેશે તો હું લેસન માટે તમને ઉદાહરણ આપું છું
અયો આ તમારો લેસન માટેનો મુદ્દો છે આપેલા અંકનું પુનરાવર્તન કરવા નથી એનો ઉપયોગ કરી ચાર અંકની મોટામોટી નાનામાં સંખ્યા બનાવવી પહેલો દાખલો 0 3 8 7 મોટામોટી સંખ્યા નાનામાં સંખ્યા બીજો દાખલો 9 0 5 1 મોટામોટી અને નાનામાં એ પ્રમાણે તમને પાંચ દાખલા આપેલા છે આ પાંચ દાખલા નોટમાં ગણવાના છે અને આ પછીનો બીજો મુદ્દો જોઈએ હવે હવે આપણે જોઈએ આપેલા અંકોમાંથી ફક્ત એક જ અંકનું બે વાર પુનરાવર્તન કરી ચાર અંકની સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા લખવાની એનો મતલબ તમને આપ્યા હશે ત્રણ સંખ્યા બનાવવાની છે ચાર અંકની અને એમાં એક શરત કીધી છે ગમે તે એક અંકનું બે વાર પુનરાવર્તન થવું જોઈએ એમાં સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવવાની દરેક જગ્યાએ ત્રણ અંક આપેલા છે ત્રણ અંક આપ્યા છે ચાર અંકની સંખ્યા બનાવવાની એનો મતલબ ગમે તે એક અંકનું તમારે બે વાર પુનરાવર્તન કરવું પડે એટલે એક અંક બે વાર લખવાનો અને આ શરત મુજબ સંખ્યાઓ બનાવવાની એનો સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા લખવાની રહેશે તો આ નિયમમાં જોજો પહેલામાં આપણે શીખ્યા મુજબ સૌથી મોટી સંખ્યા બનાવવી હોય તો સૌથી મોટો અંક પહેલા લખવાનો સૌથી નાની સંખ્યા બનાવવી હોય તો સૌથી નાનો અંક પહેલા લખવાનો એમાં જો 0 આવતો તો 0 પહેલા લખવો નહીં અને દરેક અંક એક એક વખત લખતા લખા કે ચાર અંક હતા ચાર અંકની સંખ્યા બનાવવાની અહીંયા ત્રણ અંક છે ને ચાર અંકની સંખ્યા બનાવવાની તો અહીંયા શરત કઈ લઈશું તો મોટી સંખ્યા બનાવવા માટે પહેલા મોટો અંક તો લખવાનો જ છે પણ આ મોટા અંકનું બે વાર પુનરાવર્તન કરી દેવાનું એટલે એને બે વખત લખવાનું પહેલામાં કોઈનું પુનરાવર્તન નથી થતું એટલે એક અંક એક જ વાર લખતા અહીંયા ગમે તે એક અંક બે વાર તો ગમે તે એક અંક એટલે કયો તો સૌથી મોટી સંખ્યા આપણે જો બનાવવા જઈ રહ્યા હોય તો આ મોટો અંક પહેલા લખીશું એને બે વખત લખીશું અને જ્યારે નાની સંખ્યા બનાવવા જઈ રહ્યા હોય ત્યારે નાનો અંક પહેલા લખીશું એને બે વખત લખીશું એમાં જો 0 આવતો હશે તો 0 ને પહેલા લખીશું નહીં એનાથી જે મોટી સંખ્યા આવે એના પર પહેલા લખી પછી આ 0 નું પુનરાવર્તન બે વાર કરીશું તો આપણે દાખલા ભણીએ એની અંદર આ બધી વસ્તુ જોઈશું સૌથી મોટી સંખ્યા ચાલી છે આપણી પાસે અંકો છે 3 8 7 તો આપણે સૌથી મોટી સંખ્યા બનાવવા જઈએ એ વખતે સૌથી મોટો અંક પહેલા લખીશું 8 પહેલા લખીશું અહીંયા ત્રણ અંકો છે ચાર અંકની સંખ્યા બનાવવાની એમાં સૌથી મોટી સંખ્યા બનાવવા જઈ રહ્યા છીએ તો આ જે આઠ લખ્યા એને બે વખત લખવાના તો મોટી સંખ્યા બનાવવા જઈએ એટલે આ મોટા અંકનું પુનરાવર્તન બે વાર કરવાનું એના પછી જે નાનો અંક આવે એ 7 અને એના પછી નાનો અંક આવે 3 ચાર અંકની આ સૌથી મોટી સંખ્યા બની કહેવાય હવે સૌથી નાની સંખ્યા બનાવવા જઈએ તો નાના નાનો અંક આમાં કયો 3 ત્રણ નું પુનરાવર્તન બે વાર કરવાનું ફરીથી ત્રણ લખવાના એનાથી મોટો અંક 7 અને એનાથી મોટો અંક 8 આ પ્રમાણે સૌથી મોટી સૌથી નાની સંખ્યા આપણી શરત મુજબ બની જાય અહીંયો સૌથી મોટી સંખ્યા બનાવજે તો મોટો અંક 9 એનું પુનરાવર્તન ફરીથી એટલે ફરીથી 9 એનાથી નાની સંખ્યા એટલે 5 અને એનાથી નાની સંખ્યા એટલે 0 આ પ્રમાણે આપણી સંખ્યા બનશે હવે સૌથી નાની સંખ્યા બનાવતી છે તો સૌથી નાનો અંક 0 છે તો મેં તમને પહેલા કહ્યું 0 પહેલા લખાય નહીં તો એનાથી મોટો અંક જે આવે લખી દેવાનો 5 લખાઈ ગયો હવે આપણે 0 લખવાના છે અને આ 0 બે વાર લખવાના ના વિદ્યાર્થીઓ આના આધારે કોઈ વિચારે તો સૌથી નાની સંખ્યા 3 લખવાની મત 3 બે વાર લખ્યા તો અહીંયા 5 પણ બે વાર લખવા ના જીરો વાળાનો આપણે 0 પહેલા લખી શકતા નથી એટલે આપણે લખીશું 5 હવે એના પછી 0 લખવાના આ 0 નામનો અંક સૌથી નાનો તો પછી સૌથી નાનો છે એને ડબલ વાર લખવા પડશે એટલે આપણે 5 બે વાર નહીં લખી 5 લખી ગયા પછી 0 બે વખત લખી છે અને આ લખ્યા પછી એનાથી મોટો અંક 9 આ પ્રમાણે સૌથી નાની સંખ્યા બનશે એવું અહીંયા સૌથી મોટી સંખ્યા બનશે 9 મોટા છે બે વાર લખીશું એનાથી નાનો 4 અને એનાથી નાનો 0 હવે સૌથી
નાની સંખ્યા માટે 0 પહેલા લખાશે નહીં તો એનાથી મોટી સંખ્યા જે છે લખી દી 4 લખ્યા પછી તમને એમ થાય કે 4 બે વાર લખવા ના 4 કરતો પણ નાનો 0 છે તો 0 વાળામાં પણ 0 પહેલા લખી શકતા નથી એટલે હવે 0 લખવાના અને એ 0 બે વખત લખવાના કારણ કે એક અંકનું પુનરાવર્તન કરવાનું છે બે વાર અને પછી આવશે 9 સૌથી મોટી સંખ્યા બનાવવા માટે 8 મોટો અંક ફરીથી 8 બે વખત થઈ ગયો એના પછી 5 અને પછી 1 સૌથી નાની સંખ્યા બનાવવા માટે સૌથી નાનો અંક 1 એમ બે વાર લખી જોઈએ ફરીથી 1 5 અને પછી 8 આમાં સૌથી મોટી સંખ્યા બનાવવા માટે સૌથી મોટો અંક 7 જેને આપણે લખીશું બે વખત એના પછી 4 અને એનાથી નાનો અંક 2 સૌથી મોટી માટે પહેલા મોટો અંક રાખી પછી નાનું નાનું કરી દેવાનું એમાં મોટો અંક બે વખત લખી દેવાનો સૌથી નાની સંખ્યા માટે બે નાના બે વખત લખી દઈએ પછી 4 અને 7 આ પ્રમાણે હશે હવે આ નિયમ મુજબ તમને બીજા 5 દાખલા લેસનમાં આપવામાં આવે છે અને એ જોઈ તમારે તમારી નોટમાં લખવાનું રહેશે આ પણ લખવાનું છે લેસન પણ લખવાનું છે અને પંજિયા જોવામાં આવશે કે દરેક વિદ્યાર્થી આ લેસન કરું અને પણ આ 7 સુધીનો 7 વાગ્યા સુધીનો કરી દેવો કાલે કરીશ એવું રાખતા નહીં તો લેસન જોઈએ લેસન છે આવ્યું આપેલા અંકમાંથી ફક્ત એક જ અંકનું બે વાર પુનરાવર્તન કરી 4 અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા લખવાની છે અમને 3-3 અંકો બધા આપેલા છે એના માટે મોટા મોટી નાના મોટી સંખ્યા બનાવવાની રહેશે તો આ લેસન નોટમાં પંજા રાખું આના પછીનો મુદ્દો હવે જોઈએ